જય સ્વામિનારાયણ. તિથલ મંદિરમાં આપને યાદ કરીને દર્શન કર્યા છે. શ્રીજી મહારાજે ખૂબ સુંદર જાંબલી કલરની 2 છોગાવાળી પાગ પહેરી છે. મોતીના તોરા લટકી રહ્યા છે. કાનમાં સુંદર કુંડળ ધારણ કર્યા છે. ગળામાં કંઠલો, કંઠી અને હાર ધારણ કર્યા છે. હજારી મોગરા અને ગુલાબના પુષ્પના હાર ધારણ કર્યા છે. ભગવાનના ચરણોમાં આપને યાદ કરીને પ્રાર્થના કરી છે. મારા સ્વામી આપના સર્વે શુભ સંકલ્પો પરિપૂર્ણ કરે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન આપને યાદ કરીને કર્યા છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ગુરુ પરંપરાના દર્શન કરીને પ્રાર્થના કરી છે. આપનું સ્વાસ્થ્ય સારું રહે. બધા શુભ સંકલ્પો ભગવાન